કોરોનાને પગલે આજે રાજ્યની કેબિનેટ બેઠક વિડીયો કોન્ફરન્સથી યોજાઈ હતી. સીએમ વિજય રૂપાણી તથા ડેપ્યુટી સીએમ નીતિન પટેલ સહિતના નેતાઓએ બેઠકમાં ભાગ લીધો હતો. જામનગરના ધારાસભ્ય તથા કેબિનેટ મંત્રી આરસી ફળદુ તથા રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ બેઠકમાં જોડાયા હતા. સીએમ વિજય રૂપાણીએ જામનગર જિલ્લામાં કોઈ કેસ ન નોંધાયો હોવાથી આરસી ફળદુ તથા ધર્મેન્દ્રસિંહ જાડેજાને બિરદાવ્યા હતા. બેઠકમાં આજથી રાજ્યભરમાં સસ્તા અનાજની દુકાનોમાં શરૂ થનારા રાશન વિતરણના કાર્યની સમીક્ષા કરવામાં આવી હતી. પુરવઠા રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજાએ આ અંગે માહિતી આપી હતી. સમગ્ર રાજ્યમાં આજથી પુરવઠા વિભાગ દ્વારા 17,000 દુકાનો દ્વારા સમગ્ર રાજ્યમાં NFSA કાર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં 65,40,450 કાર્ડ ધારકો છે. એની જનસંખ્યા છે 3,21,24,099. એ લોકોને તમામને આજેથી 3 દિવસ માટે રાહત દરે દરેક વસ્તુ જીવન જરૂરી આપવાની છે. આગામી દિવસોમાં 3 દિવસમાં પૂરું નહીં થાય તો રાજ્ય સરકાર વિચારીને એમાં પણ વધારો કરશે. ખાસ કરીને દરેક લોકોને મારી વિનંતી છે કે નોન NFSA કાર્ડ છે એમાં APL 1 આવે છે ને APL 2 આવે છે અને BPL પણ આવે છે. એમાં રાજ્ય સરકાર દ્વારા સર્વે કરી અને એ નોન NFSA કરેલ છે એ કાર્ડ ધારકોને આપવાનું નથી. એટલા માટે નથી આપવાનું કે જે પાછળથી સર્વે થયું હોય એમાં એવરેજ 1,00,000 રૂપિયા કરતાં વધારે આવક હોય એટલે દરેક લોકો રાશન કાર્ડની દુકાને જાય નહીં એવી દરેક લોકોને વિનંતી કરું છું. જ્યારે દેશ અને રાજ્ય ઉપર આફત આવી હોય, સમગ્ર વિશ્વ જ્યારે કોરોના સામે લડતા હોય, ત્યારે માનવતાના ધોરણે રાજ્ય સરકારને કેન્દ્ર સરકાર જ્યારે મદદ કરતા હોય તો દરેક લોકોને જેની પાસે જ છે એ લોકો લેવા ના જાય એવી હું વિનંતી કરું છું. આજથી સમગ્ર રાજ્યમાં 17,000 દુકાનોમાં વિતરણ ચાલુ છે અને ખૂબ સારી રીતે અંતર રાખીને રાજ્ય સરકારના અને કેન્દ્ર સરકારના જે નિયમ છે 1-1 મીટર દૂર રહી અને વિતરણ ટોકન વ્યવસ્થા કરીને અમારા પુરવઠા નિગમે સરસ મજાનું આયોજન કર્યું. એટલે પુરવઠા નિગમની સમગ્ર ગુજરાતની ટીમને હું અભિનંદન આપું છું.